हेलो एवरीवन, वेलकम टू स्टार एज्युकेशन यूट्यूब चैनल। स्टार एज्युकेशन यूट्यूब चैनल में आप સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડિયો છે એમાં આપણે ચર્ચા કરશું ચોથી મેના તમામ અગત્યના કરંટ અફેર। શરૂ કરીએ આજનો વિડિયો શરૂ કરતા પહેલા એક પ્રશ્ન તમારા માટે। પ્રશ્ન એવો છે કે હાલમાં જ માઉન્ટ અન્નપૂર્ણા શિખર એના ઉપર પહોંચનાર સૌથી પહેલા ભારતીય પુરુષ વ્યક્તિ કોણ બન્યું છે? મેં તમને આ લાસ્ટ લેક્ચરમાં એ પણ કીધું હતું કે પુરુષ વ્યક્તિ કોણ છે એવું પૂછે તો શું જવાબ લખવાનો, સૌથી પહેલા ભારતીય વ્યક્તિ કોણ એવું પૂછે તો શું લખવાનું, અને સૌથી પહેલા ભારતીય મહિલા એવું પૂછે તો શું લખવાનું। આ ઉપરાંત માઉન્ટ એવરેસ્ટ સર કરનાર ભારતીયો વિશે પણ મેં તમને એમાં વાત કરી હતી, તો જેટલું પણ યાદ આવે એ લખવાનો પ્રયાસ કરવાનો છે। શરૂ કરીએ આ વિડિયો ચોથી મહિના કરંટ અફેર। હાલમાં જ વર્ષ 1913 પછી પહેલી વખત છે કાલેસર રાષ્ટ્રીય ઉદ્યાન છે એમાં એક વાઘ જોવા મળ્યો છે। આ કાલેસર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલો છે? તો કાલેસર રાષ્ટ્રીય ઉદ્યાન છે એ હરિયાણાની અંદર આવેલો છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે। તો હાલમાં જ છે હરિયાણાની અંદર છે કાલેસર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલો છે, ત્યાં તમે ઇમેજમાં જોશો આ પ્રકારે વાઘ જોવા મળ્યો છે। અને તમને કહું તો છેલ્લા 110 વર્ષથી આ રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર કોઈ પણ વાઘ નહોતો, તો અચાનક જ આ રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર વાઘ જોવા મળ્યો, જેના કારણે આ ચર્ચામાં છે। ક્લિયર? અને વાઘ છે શેડ્યુલ 1 ની અંદર છે એને સંરક્ષિત આપવામાં આવેલું છે, બરાબર। ભારત સરકારે 1972માં પ્રોજેક્ટ ટાઈગર શરૂ કરેલો હતો, તો પ્રોજેક્ટ ટાઈગર હેઠળ છે આપણે વિવિધ જે રાષ્ટ્રીય ઉદ્યાનો અને વાઇલ્ડ લાઇફ સેન્ચ્યુરી છે અને ટાઈગર રિઝર્વનો દરજ્જો આપીએ છીએ। હાલની અંદર ભારતની અંદર કુલ ટાઈગર રિઝર્વની સંખ્યા કેટલી છે? તો કે 53। આ હું તમને આંકડો આપું છું એ એનટીસીએ નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટીની વેબસાઇટનો આંકડો આપું છું। ક્લિયર? બાકી વિશ્વ વાઘ દિવસ છે એ 29 જુલાઈએ હોય છે, ઓકે। અને આવું જ એક વાઇલ્ડ લાઇફ સેન્ચ્યુરીમાં પણ વાઘ દેખાયો હતો, સોહિલવા વાઇલ્ડ લાઇફ સેન્ચ્યુરી જે ઉત્તર પ્રદેશમાં આવેલી છે, ત્યાં પણ વાઘ જોવા મળેલો હતો, એ પણ ચર્ચામાં હતી, તો બે યાદ રાખી લેજો, ઓકે। બાકી આ કાલેસર રાષ્ટ્રીય ઉદ્યાન હરિયાણા અને ગુરુગ્રામમાં છે, અને હરિયાણાની અંદર માત્ર 2 નેશનલ પાર્ક આવેલા છે, અથવા તો 2 રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે, એક તો કાલેસર, બીજો કયો છે? બીજો છે સુલતાનપુર નેશનલ પાર્ક। ક્લિયર? આટલા પોઈન્ટમાંથી યાદ રાખશો। આંતરરાષ્ટ્રીય ફાયર ફાઈટર ડે ની ઉજવણી હાલમાં ક્યારે કરવામાં આવેલી? આંતરરાષ્ટ્રીય ફાયર ફાઈટર ડે આ 4 મે ના રોજ હોય છે। આજે છે 4 મે, આજે છે આંતરરાષ્ટ્રીય ફાયર ફાઈટર ડે। ઓપ્શન ડી આપણો આન્સર થશે। હાલમાં 4 મે ના રોજ આંતરરાષ્ટ્રીય ફાયર ફાઈટર ડે ની ઉજવણી કરવામાં આવેલી। સૌથી પહેલી વખત 1999માં આ આંતરરાષ્ટ્રીય ફાયર ફાઈટર ડે ઉજવાયેલો, અને અગ્નિશામન કરનારા એટલે કે આગ બુઝાવનાર લોકો છે, બરાબર, એમનું જીવન જોખમથી ભરેલું હોય છે। જાન્યુઆરી 2020માં ઓસ્ટ્રેલિયાના જંગલોમાં ભીષણ આગ લાગી હતી, કરોડો જાનવરોએ એમાં જીવ ગુમાવ્યો, અને એમાં 5 ફાયર ફાઈટર આ આગ બુઝાવતા શહીદ થયા। ક્લિયર? તો એક આવી જ રીતે રાષ્ટ્રીય અગ્નિશામન દિવસ હોય છે, તો એ રાષ્ટ્રીય અગ્નિશમન સેવા દિવસ છે એ 14 એપ્રિલે હમણાં જ એપ્રિલ મહિનામાં થયેલો, બરાબર। એક મુંબઈમાં એક જહાજની અંદર આગ લાગી હતી, તો જેમાં 70 જેટલા લોકો શહીદ થઈ ગયા હતા, તો એ ઘટનાની યાદમાં એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આ દિવસ ઉજવી હતી। હાલમાં જ ભારતની કઈ સંસ્થાની શૂન્ય ટીમ છે એમણે અમેરિકા ખાતે આયોજિત સોલાર ડેકાથલોન બિલ્ડ ચેલેન્જ છે એમાં બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો શૂન્ય નામની ટીમ હતી આપણી ભારતની, અને આ કઈ આઈઆઈટીની ટીમ હતી? આઈઆઈટી બોમ્બેની ટીમ હતી, આ બીજું સ્થાન પ્રાપ્ત કર્યું। ખૂબ મોટી બાબત કહેવાય। આ ટુર્નામેન્ટની અંદર 32 ટીમોએ ભાગ લીધો હતો વિશ્વની, એમાં આઈઆઈટી બોમ્બે છે બીજા ક્રમે રહી, અને એની આઈઆઈટી બોમ્બેની શૂન્ય નામની ટીમ, તો ટીમનું નામ શું? તો એવો પણ ક્વેશ્ચન રિવર્સમાં આવી શકે, તો ટીમનું નામ હતું શૂન્ય। ક્લિયર? તો સોલાર ડેકાથલોન બિલ્ડ ચેલેન્જ છે એમાં બીજું સ્થાન આપણે પ્રાપ્ત કર્યું। થોડોક આઈઆઈટી નું રિવિઝન કરાવી દો। એક ડીએસએલઆર કેમેરા સૌથી ઓછી કિંમતનો ડીએસએલઆર સેટઅપ વિકસિત કર્યો છે, જેનું નામ આપ્યું છે સીએલ ફ્લેમ। આ કોણે વિકસિત કર્યો? આઈઆઈટી ઇન્દોરે। પછી એક હૃદય રોગ માટે હાર્ટ સેન્સ નામનો ડિવાઇસ વિકસિત કર્યો છે, આ આઈઆઈટી મદ્રાસે કર્યું છે। અને એક દૂધમાં થતી ભેળસેળ શોધી શકાય એવું એક કાગળનું ત્રિપરિમાણીય પોર્ટેબલ ઉપકરણ વિકસિત કર્યું છે, એ પણ આઈઆઈટી મદ્રાસે કર્યું છે। થોડાક આઈઆઈટી ના પોઈન્ટ પણ તમારે યાદ રાખવાના, આવી રીતે રિવિઝન કરતા રહેશો એટલે યાદ રહેશે। સિન્થન સ્નો ફેસ્ટિવલ આનું આયોજન ભારતના કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં કરવામાં આવેલું છે? તો આનું આયોજન છે એ જમ્મુ કાશ્મીરમાં કરવામાં આવેલું છે, તો આન્સર આવશે ઓપ્શન એ જમ્મુ કાશ્મીર।
સિન્થન સ્નો ફેસ્ટિવલ છે બરાબર એ જમ્મુ કાશ્મીરમાં આયોજિત થયો છે. એકચ્યુઅલમાં સિન્થન પાસ છે તે અનંતવાડ અને કિશ્તવાડને જોડે છે, તો એ પાસના નામ ઉપરથી આ ફેસ્ટિવલને સિન્થન સ્નો ફેસ્ટિવલ નામ આપ્યું છે. બાકી જમ્મુ કાશ્મીર વિશે થોડુંક યાદ રખાવી દઉં તમને, જૂના રિવિઝન કરાવું. એક અંજી ખાડ બ્રિજ, જે ભારતનો સૌથી પહેલો કેબલ સ્ટે બ્રિજ છે, એ જમ્મુ કાશ્મીરમાં હમણાં જ બનીને તૈયાર થઈ ચૂક્યો છે. જમ્મુ કાશ્મીરની બસોલી પેઇન્ટિંગને જીઆઈ ટેગ મળ્યો છે. એક પીરા કુનફેર ટનલ છે, એ જમ્મુ કાશ્મીરમાં આવેલી છે, એનું ઉદઘાટન હમણાં જ થયું છે. પછી વિશ્વનો સૌથી ઊંચો રેલવે બ્રિજ જે ચિનાબ નદી પર બન્યો છે, એ પણ જમ્મુ કાશ્મીરમાં આવેલો છે. તો આ કેટલાક જમ્મુ કાશ્મીર વિશે અગત્યના પોઈન્ટ છે જે તમારી પરીક્ષામાં ઉપયોગી બની શકે છે. હાલમાં જ ભારત અને કયા દેશે સંયુક્ત રીતે નેટ ઝીરો ઇનોવેશન વર્ચ્યુઅલ સેન્ટર બનાવવા અંગે જાહેરાત કરી છે? ભારત અને યુકે જાહેરાત કરી છે કે એક નેટ ઝીરો ઇનોવેશન વર્ચ્યુઅલ સેન્ટર બનાવશે. બાકી ભારતનો નેટ ઝીરો કાર્બન એમિશનનો લક્ષ્યાંક 2070 નો છે. આ ઓફિશિયલી પ્રધાનમંત્રીએ જાહેરાત કરેલી છે કે ભારત 2070માં નેટ ઝીરો કાર્બન એમિશન ધરાવશે. બાકી ભારતનો 500 ગીગાવોટ રિન્યુએબલ એનર્જી ઉત્પાદનનો લક્ષ્યાંક છે એ કયા વર્ષ સુધીમાં કરવાનો છે? એ 2030 સુધીમાં કરવાનો છે. એક બાયો એશિયા સમિટ થઈ હતી, જેમાં જે ભારતના તેલંગાણાના હૈદરાબાદમાં થઈ હતી, અને એમાં યુકે પાર્ટનર કન્ટ્રી હતું. કેટલાક પોઈન્ટ છે આ તમારી પરીક્ષા માટે હેલ્પફુલ થશે. હાલમાં જ કયા સંગઠન દ્વારા પ્રમોટિંગ મિલેટ ઇન ડાયટ્સ બેસ્ટ પ્રેક્ટિસીસ એક્રોસ સ્ટેટ ઓર યુનિયન ટેરી ઓફ ઇન્ડિયા? તો આ રિપોર્ટ છે એ કયા સંગઠને જાહેર કર્યો છે? પ્રમોટિંગ મિલેટ ઇન ડાયટ્સ નામનો રિપોર્ટ છે એ નીતિ આયોગે જાહેર કર્યો છે. આન્સર આવશે નીતિ આયોગ. તો ઓપ્શન એ આપણો આન્સર થશે, નીતિ આયોગે આ રિપોર્ટ જાહેર કર્યો છે. બાકી મિલેટ્સ વિશે રિપોર્ટ છે, તો આપણે મિલેટ્સ એટલે અહીંયા આપણે બાજરાને મિલેટ્સ કહીએ છીએ. ઓકે, તો બાજરાની અંદર આમાં માત્ર આપણે જે બાજરો ખાઈએ એ બાજરો નથી આવતો, રાગી, પછી જવાર અને આવા કેટલા બધા અમુક જે અનાજ છે જે સુપર ગ્રેન તરીકે ઓળખાય છે, તો એ સુપર ગ્રેન બધા જે છે એ મિલેટ્સની અંદર આવે છે, એ બાજરાની અંદર આવે છે. તો ભારતે બાજરાના વર્ષને બહુ અગાઉ જ ઉજવી લીધું, અને ભારતે ક્યારે ઉજવ્યું? 2018માં. તો નોર્મલી આ પોઈન્ટ બધાને ખબર જ હોય કે સંયુક્ત રાષ્ટ્ર 2023ને બાજરાનો આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવે છે, પણ ભારતે ક્યારે ઉજવું એ કોઈને ખબર ન હોય તો ધ્યાન રાખજો. આ મને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ લાગે છે. આ ભારતે 2018માં બાજરાનું રાષ્ટ્રીય વર્ષ ઉજવી લીધું છે. ક્લિયર? તો આ ખાસ યાદ રાખીશું. 2018માં ભારતે ઉજવ્યું હતું, અને હવે સંયુક્ત રાષ્ટ્ર 2023માં ઉજવી રહ્યું છે. બાકી નીતિ આયોગનું થોડુંક વાત કરી લઈએ આપણે. પૂરું નામ નેશનલ ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા. આયોજન પંચમાંથીની રચના થઈ 1 જાન્યુઆરી 2015ના રોજ નીતિ આયોગનું ગઠન થયું. બાકી નીતિ આયોગના સીઈઓ પણ છે BVR સુબ્રમણ્યન, અને આ નીતિ આયોગના ઉપાધ્યક્ષ છે અત્યારે સુમન બેરી. અધ્યક્ષ કોણ હોય? વડાપ્રધાન. તો એ પણ આપણે યાદ રાખવાનું. અત્યારે છે નરેન્દ્રભાઈ મોદી. મન કી બાત @100 પર રાષ્ટ્રીય કોન્ક્લેવનું આયોજન ભારતના કયા મંત્રાલયે કર્યું છે? કયા સ્થળે થયું એમાં તો બધાને આન્સર આવડી જાય, પણ કયા મંત્રાલયે આયોજન કર્યું એ ઘણાને ઓછાને ખબર હોય. તો સૂચના પ્રસારણ મંત્રાલયે આનું આયોજન કર્યું છે. મન કી બાત @100 ઉપર રાષ્ટ્રીય કોન્ક્લેવનું આયોજન કરવામાં આવેલું હતું. નવી દિલ્હીમાં વિજ્ઞાન ભવન ખાતે આનું આયોજન થયું હતું, અને આ રાષ્ટ્રીય કોન્ક્લેવનું આયોજન ભારતના કયા મંત્રાલય? સૂચના અને પ્રસારણ મંત્રાલય કર્યું. સૂચના પ્રસારણની વાત આવે એટલે 2 દિવસો યાદ આવવા જોઈએ તમને. રાષ્ટ્રીય પ્રસારણ દિવસ એ 23 જુલાઈ હોય, અને લોક સેવા પ્રસારણ દિવસ એ 12 નવેમ્બરે હોય છે. અને આ રાષ્ટ્રીય કોન્ક્લેવનું ઉદ્ઘાટન કર્યું ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે. હાલમાં જ કઈ કંપની દ્વારા 2021-22 માટે ઇસ્પાત રાજભાષા સન્માન જીતવામાં આવ્યો છે? તો કઈ કંપનીએ આ ઇસ્પાત રાજભાષા સન્માન જીત્યો છે? આ જીત્યો છે રાષ્ટ્રીય ઇસ્પાત નિગમ લિમિટેડ. તો રાષ્ટ્રીય ઇસ્પાત નિગમ લિમિટેડ દ્વારા RINL એમણે આ ઇસ્પાત રાજભાષા સન્માન જીત્યું છે. હિન્દી ભાષાના પ્રસાર અને પ્રચાર માટે આ પુરસ્કાર એમને મળ્યો છે. ભારતના સ્ટીલ મંત્રાલય અંતર્ગત કાર્ય કરતી આ કંપની છે. બાકી સ્ટીલની વાત આવી છે તો વર્લ્ડ સ્ટીલ એસોસિએશનને પણ થોડુંક યાદ રાખી લેજો. એનું મુખ્ય મથક બેલ્જિયમના બ્રુસેલ્સમાં છે. કદાચ રેર કેસમાં ગ્લોબલ લેવલના ક્વેશ્ચન છે તેના સંદર્ભમાં પૂછી લેતા હોય છે. ભારતીય તટરક્ષક સેના દ્વારા નીચેનામાંથી કયા રાજ્યમાં સંયુક્ત તટીય સુરક્ષા એક્સરસાઇઝ સાગર કવચનું આયોજન કરવામાં આવેલું છે?
સંયુક્ત તટીય સુરક્ષા એક્સરસાઇઝ સાગર કવચ, આ સાગર કવચ એક્સરસાઇઝ નું આયોજન થયું છે પશ્ચિમ બંગાળમાં. ઓપ્શન બી આપણો આન્સર થશે. પશ્ચિમ બંગાળમાં આનું આયોજન થયું છે, પશ્ચિમ બંગાળના તટ પર, દરિયા કિનારે. ક્લિયર? આ એક્સરસાઇઝ નો મુખ્ય હેતુ શું હતો? ડીપ સી પેટ્રોલિંગ અને એર સર્વેલન્સ હતો. ક્લિયર? બાકી તટરક્ષક સેનાના મહાનિર્દેશક કોણ છે અત્યારે? વિરેન્દ્રસિંહ પટાનિયા. એક આવો જ એક સાગર કવચની જગ્યાએ તમને એમ પૂછે ખાલી કવચ એક્સરસાઇઝ, તો એનું આયોજન અંદમાન નિકોબાર કમાને અંદમાન નિકોબારમાં કર્યું હતું અને આમાં બધાએ ભાગ લીધો હતો. તટરક્ષક સેના, ભારતીય સેના, નૌસેના, વાયુસેના બધાએ ભાગ લીધો હતો. ક્લિયર? બાકી તટરક્ષક સેનાએ હાલમાં જ સક્ષમ નામનું જહાજ કમિશન કર્યું હતું. આ એક અગત્યનો પોઈન્ટ છે. અને આનું નિર્માણ લગભગ કર્યું હતું ગોવા શિપયાર્ડ લિમિટેડે કર્યું હતું. બરાબર? એક જસ્ટ ખાલી ચેક કરી લેજો કે આ સક્ષમ નામનું જહાજ છે કોણે બનાવેલું હતું. બરાબર? અને બાકી આઈસીજીએસ સરોજિની નાયડુ એને હાલમાં ડીકમિશન કરવામાં આવેલું છે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે અજય વોરિયર એક્સરસાઇઝ નું આયોજન કરવામાં આવેલું છે? તો અજય વોરિયર એક્સરસાઇઝ છે, બરાબર, એ ભારત અને યુકે વચ્ચે થાય છે. તો આન્સર આવશે ઓપ્શન એ, યુકે. તો અજય વોરિયર અભ્યાસ ભારત યુકે વચ્ચે થાય છે. અને આ વખતે ક્યાં થઈ? ભારતમાં થઈ કે યુકેમાં? તો યુકેમાં થઈ. સેલિસબરી પ્લેન ખાતે છે આ યુકેમાં આનું આયોજન કરવામાં આવેલું હતું. એક તો આ યુદ્ધ અભ્યાસ છે દર વર્ષે નથી થતો, દર 2 વર્ષે એક વખત થાય. લાસ્ટ ટાઈમ 2021માં થયો હતો ભારતના ઉત્તરાખંડમાં, અને હવે યુકેમાં થઈ રહ્યો છે. બાકી ભારત યુકે વચ્ચે છે કોંકણ એક્સરસાઇઝ નું આયોજન થાય છે, ઇન્દ્રધનુષ એક્સરસાઇઝ થાય છે. આ બધી ભારત યુકે વચ્ચે ચાલતી એક્સરસાઇઝ છે. બાકી યુકે વિશે ઘણા બધા પોઈન્ટ આપણે અગાઉ જોઈ ગયા છીએ, તો એની વાત અત્યારે નહીં કરીએ. હાલમાં જ ભારતની 13મી નવરત્ન કંપની કઈ બની? 13મી નવરત્ન કંપની બની રેલ વિકાસ નિગમ લિમિટેડ. ઓપ્શન બી આપણો આન્સર થશે. અત્યાર સુધી ભારતમાં 12 નવરત્ન કંપની હતી અને 12 મહારત્ન કંપની હતી. હવે એક નવી જોડાઈ ગઈ નવરત્નની અંદર. નવરત્ન કંપનીની સંખ્યા થઈ ગઈ 13. રેલ વિકાસ નિગમ લિમિટેડ ભારતની નવરત્ન કંપની બની ગઈ 13. મહારત્ન કંપનીઓની સંખ્યા 12 છે. અને આ જે રેલ વિકાસ નિગમ લિમિટેડ છે ભારતના રેલવે મંત્રાલય અંતર્ગત કાર્ય કરતી કંપની છે, સરકારી કંપની છે. હાલમાં જ અમેરિકાના કયા રાજ્યમાં હિન્દુ ધર્મના દિવાળી તહેવાર ઉપર પબ્લિક હોલિડે જાહેર કરવા અંગે જાહેરાત કરવામાં? તો પેન્સિલ્વેનિયા છે, બરાબર. આ પેન્સિલ્વેનિયા છે, ત્યાં હિન્દુ ધર્મનો એક તહેવાર છે દિવાળી. ત્યાં દિવાળીની પબ્લિક હોલિડે જાહેર કરવામાં આવી છે. માત્ર અમેરિકાના એક રાજ્યની અંદર જ ત્યાં ડિસિઝન લેવામાં આવ્યું છે. આ પેન્સિલ્વેનિયાની અંદર છે. જે ભારતીયોની સંખ્યા છે 2 લાખથી વધારે છે. ધેટ્સ વાય ત્યાં દિવાળીના તહેવાર ઉપર પબ્લિક હોલિડે જાહેર કરવાની વાત થઈ છે. અને પશ્ચિમ બંગાળમાં કોપ ઇન્ડિયા એક્સરસાઇઝનું પણ હમણાં ભારત અમેરિકા વચ્ચે આયોજન થયેલું હતું. તો કોપ ઇન્ડિયા એક્સરસાઇઝ ભારત અમેરિકા વચ્ચે પશ્ચિમ બંગાળમાં થઈ હતી. એ પણ એક અગત્યનો પોઈન્ટ છે. અમેરિકાનું એટલાન્ટા એરપોર્ટ વિશ્વનું સૌથી વ્યસ્ત એરપોર્ટ બનેલું. ઇન્દિરા ગાંધી આ રેન્કિંગમાં, ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ જે નવી દિલ્હીમાં આવેલું છે, એ 9મા ક્રમ પર હતું. હાલમાં જ કયા દેશ દ્વારા બૌદ્ધિક સંપદા સંરક્ષણ અને પ્રવર્તન માટે સ્પેશિયલ 301 રિપોર્ટ 2023 જાહેર કરવામાં આવ્યો છે? તો આ પણ અમેરિકા કરે છે. અને અમેરિકા દ્વારા દર વર્ષે આ રિપોર્ટ જાહેર કરવામાં આવે છે. એકચ્યુઅલમાં અમેરિકા છે બૌદ્ધિક સંપદાની ચોરી કરનાર દેશો છે એને પ્રાયોરિટી વોચ લિસ્ટની અંદર રાખે છે આ રિપોર્ટમાં. અને કુલ 7 દેશો અત્યારે છે કે જે આ પ્રાયોરિટી વોચ લિસ્ટમાં છે. કયા કયા 7 દેશો છે? ભારત છે, ચીન, રશિયા, આર્જેન્ટિના, ચીલે, ઇન્ડોનેશિયા અને વેનેઝુએલા. અમેરિકા એમ કહે કે હું તમારા ઉપર નજર રાખીશ, બરાબર, કેમ કે તમે પેલું બૌદ્ધિક સંપદાની ચોરી કરતા હોય એવું લાગે છે, તો એ વોચ લિસ્ટની અંદર રાખે છે. એક હમણાં જ યુએસ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા છે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સ 2023ની રેન્કિંગ જાહેર કરવામાં આવી હતી. અમેરિકા ટોચના સ્થાન ઉપર હતું, ભારત 42મા સ્થાન ઉપર હતું. ટોટલ દેશોની સંખ્યા અધ્યામાં 55. બસ, તો આજના વિડીયોમાં એટલું રાખીએ. અને આપણો હાઈકોર્ટ આસિસ્ટન્ટનો એક કોર્સ છે, તો ગણતરીના લગભગ 3 દિવસો બાકી છે, પછી પ્રાઇસ વધી જશે. ઓકે, અત્યારે તમને 2499 રૂપિયામાં આખો કોર્સ મળે છે. ગુજરાતી ગ્રામર છે ઓલમોસ્ટ 50% ઉપર કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. ક્લિયર? સાથે સાથે પેરેલલ હમણાં જ મેં લગભગ ગઈકાલે 2 જનરલ નોલેજના વિડીયો મૂક્યા હતા, જેમાં તમને અગત્યના દિવસો બધા જ રિવાઇઝ કરાવ્યા હતા. જાન્યુઆરીથી લઈને એપ્રિલ સુધીના આપણે દિવસો જોઈ લીધા અગત્યના, બરાબર. આજના દિવસમાં તમને બીજા 2 વિડીયો મળી જશે, જેમાં આપણે
બાકી રહેલા મે થી લઈ બરાબર અને મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ ત્યાં સુધીના અગત્યના દિવસો છે જોઈ લેશું બરાબર. અને બાકી પછી નેક્સ્ટ વિડીયોની અંદર બીજા 4 મહિનાના દિવસો કવર કરી લેશું. ક્લિયર? તો આવી રીતે તમારું જીકે છે એ પણ અપ ટુ ડેટ કવર થતું જશે, સાથે સાથે ગુજરાતી ગ્રામર પણ કવર થતું જશે. ધીમે ધીમે કરીને બાકી બધા સબ્જેક્ટ છે એ પણ તમારા કવર કરતા રહેશે. ક્લિયર? તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોની અંદર નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન. બીજી એક વાત કહી દઉં, આ પ્રાઇસ છે 2499. 7 મે પછી આની પ્રાઇસ વધી જશે. જેમને ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જાય. ક્લિયર? આ વેબસાઇટમાં પણ સેમ ઇન્ટરફેસ છે, એપ્લિકેશનમાં પણ સેમ ઇન્ટરફેસ છે બરાબર. તો વ્યૂ કન્ટેન્ટ કોર્સમાં જઈ અને તમે કોર્સનું કન્ટેન્ટ જોઈ શકો છો. ક્લિયર? પણ એ તમે પેમેન્ટ કરશો પછી જોઈ શકાશે. ક્લિયર? તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.